રાજકોટ જિલ્લાના જીતપુરના તલાટી કમ મંત્રી મંડળ દ્વારા ગુજરાત રાજ્ય તલાટી મંત્રી મંડળની મળેલી કારોબારીમાં કરાયેલા નિર્ણય મુજબ તલાટી કમ મંત્રી કેડરના પડતર પ્રશ્નો અંગે તાલુકા વિકાસ અધિકારી મારફત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જેતપુર તલાટી કમ મંત્રી મંડળના પ્રમુખ તેમજ સભ્ય તલાટી કમ મંત્રી કેડરના પડતર પ્રશ્નો બાબતે સરકાર દ્વારા હકારાત્મક નિરાકરણ લાવવા આવેદન અપાયું હતું. જેતપુર તાલુકા પંચાયત કચેરીના પટાંગણ ખાતે તલાટી કમ મંત્રી કેડરના કર્મચારીઓ પડતર પ્રશ્નોને લઈને સરકાર સાથે લડત ચાલી રહી છે, જેમાં 2004 થી 2006 વર્ષના તલાટીઓને ઉચ્ચતર પગાર ધોરણના લાભ આપવા, રેવન્યુ તલાટી તથા પંચાયત તલાટી મર્જ કરવા, મહેસૂલ વિભાગના 2017માં થયેલ પરિપત્રનો અમલ કરવા અને રેવન્યુ તલાટીની માફક તલાટી કમ મંત્રીને પ્રથમ ઉચ્ચતર ગ્રેડ પે 4,400 રૂપિયા આપવા, આંકડા વિસ્તરણ અધિકારી સહકર્મ પ્રમોશન આપવા, એક ગામ એક તલાટીની નિમણૂક કરવા સહિતના પડતર પ્રશ્નો અંગે તલાટીઓ દ્વારા માસ સીએલ પર જઈને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જો કે તલાટીઓ દ્વારા તમામ ઓનલાઈન કામગીરી અને મહેસૂલ કામગીરીનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. આજે સાહેબ અમે આવેદનપત્ર આપ્યું છે તે અચોક્કસ મુદતની હડતાલનું આવેદનપત્ર આપ્યું છે. આજથી અમે લોકો અચોક્કસ મુદતની હડતાલ ઉપર જઈએ છીએ. પંચાયતની તમામ કામગીરી બંધ રહેશે. ડિઝાસ્ટર અને હરઘર તિરંગા કામને બાદ કરતા તમામ કામગીરી બંધ રહેશે પંચાયત. આજે તમે એક બાર છે તે ધરણા પ્રદર્શન કરી હતા, શું છે? સર, અમારે 2018માં જ્યારે હડતાલ કરી હતી અમારે જૂના પડતર પ્રશ્નોને બાબતે સરકારશ્રી સામે, ત્યારે નીતિન પટેલ સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે શોર્ટ ટાઈમમાં તમારા તમામ પ્રશ્નોનો ઉકેલ અમે લાવી દઈશું, પરંતુ તે હજી સુધી ના આવતા. છેલ્લે અમે જાન્યુઆરી 2022માં પણ હડતાલ ઉપર ગયા હતા, ત્યારે પણ સરકારશ્રી દ્વારા 1/8/22ના રોજ તમામ પ્રશ્નોનો ઉકેલ આવી જશે તેવું જણાવ્યું હતું. તે ઉકેલ ન આવતા આજરોજ અમારે ના ચૂકે હડતાલ ઉપર જવાની ફરજ પડી છે. તમારી માંગ નહીં સ્વીકારે તો આગામી વરસાદથી બેન, આજે તમે એક આવેદનપત્ર આપ્યું, શું છે તમારી માંગ? અમારી માંગ ઘણા પ્રકારની છે, જેમ કે એક ગામ એક તલાટી, ગ્રેડ પે 4,400, 2004-05ના જે ભરતી છે એ લોકોને સળંગ નોકરી ગણવી, પછી ઉચ્ચતર પગાર ધોરણ બાબતના નાણા વિભાગ તથા તિજોરી વિભાગ દ્વારા જે કેસ છે એને પરત લેવા માટે. આજે તમે બહાર છે તે ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા, શું છે? આજે અમે લોકો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી આવ્યા છીએ. સરકારશ્રી અમારા જે ઘણા બધા પ્રકારના પ્રશ્નો છે તેનું નિરાકરણ જલ્દી લઈ આવે એ મુદ્દાને ધ્યાનમાં રાખી અમે આજે. અમારી માંગ શું છે? અમારી માંગ એ જ છે કે જે અમારો પગાર છે જે 1900 ગ્રેડ પે છે અને 4,400 ગ્રેડ પેના જે પ્રથમ ઉચ્ચતર છે તે કરી આપે અને એક ગામ એક તલાટી કરી આપે, બરાબર? અને આંતર જિલ્લા ફેરબદલીના. હરેશ ભાલિયા, લાઈવ ગુજરાત ન્યૂઝ, જેતપુર.